एसओएस ना वीडियो लेक्चर में फरी एक बार आपनु स्वागत छे। आप जो बहुपदी सॉरी चेप्टर एक बे नंबर पर बहुपदी छे संख्या पद्धति में आपणे सेल मिल्या त्यारे 1.3 स्वाध्याय सुधी जोयु अने 1.3 स्वाध्याय जोयु पछी विपुलता क्रमिक पद्धति जोई भाई बे संख्या वच्चे केटली बधी संख्या रहेली छे। पहले थी बात करी तो घणी बधी वीडियो लेक्चर चार जेवा जोई गया, पांचमो मारा ख्याल थे छे। तो पहला आपणे संख्यानी माहिती लीधी, ई पछी दरेके दरेक स्वाध्याय वाइज संख्या रेखा उपर कुंतल पद्धति आवुं घणुं बधुं जोयुं। हवे खूब अगत्यनो मुद्दो आपछेला बे स्वाध्याय, एमांथी एक स्वाध्याय एटले आपणो 1.4 स्वाध्याय छे आ। अने एनी अंदर पहेलो ज मुद्दो एवो कंईक छे के भाई आपेली संख्या नुं समय के असमय में वर्गीकरण करो। तमने ख्याल हशे के भाई एक ही लेक्चर एवो नहीं जोयो आपणे के जेमां हुं समय अने असमय न बोल्यो। तो आज इम्पोर्टंट छे के भाई आ कन्फ्यूज आपने करतो होय भाई समय असमय छे हुं कही दे सर। फरी एक वार एने समजण ट्राय करी, दर वखते आपणे समजता आव्या। समय संख्या एटले एवी संख्या के जे संख्या ने आपणे पी बाय क्यू स्वरूपे दर्शावी शकीए। ओके, अने क्यू डज नॉट इक्वल टू झीरो एटले क्यू एटले झीरो छे ए छेदमां क्यारे थावो जोवे नहीं। तो आ संख्या छे एने समय कहेवाय, अने आने आवुं न थाय जेम एने असमय। टूंकमां जे संख्या ने पी बाय क्यू स्वरूपे न देखाड़ी शकाय आवी बधी संख्या छे एने आपणे असमय कहेता होय। बीजी वस्तु के भाई ज्यारे वर्गमूळ वाळुं पद आवे त्यारे आपणे कन्फ्यूज थई जाता होय। हवे आनी अंदर अहींया संख्या 5 लिखी छे, पण ई 5 खाली तमारी टेक्सबुक नी छे एटला माटे लखेली छे, बाकी एनी सिवायनी घणी बधी संख्याने पण आपणे ओळखता थई जईए। मे तमने वच्चे एवुं कीधेलुं के ज्यारे वर्गमूळ होय अने अंदर पूर्ण वर्ग संख्या होय, पूर्ण वर्ग एटले केवी संख्या एनी यादी पण आपणे एकवार करावेली के भाई एनी यादी करी तो जे संख्यानुं वर्गमूळ निकळे छे आवी बधी संख्या ने आपणे पूर्ण वर्ग कहता होय। तो 1 नो वर्ग 1, 2 नो 4, 3 नो 9, 4 नो 16, 5 नो 25, 6 नो 37, आवी बधी संख्या जे छे तो आ संख्या ने पूर्ण वर्ग कहेवाय। तमी ज्यारे वर्गमूळ में आवी संख्या वाळी जाओ तो तमने एक मगज में बेहवू जोईए। पहला तो वर्गमूळ में 1 એટલે 1 आवे, वर्गमूळ में 4 એટલે 2 આવે, वर्गमूळ में 9 એટલે 3 આવે। तमने एम थे साहब आवे क्या थी आवु थाय केम ई न समझाय, तो के आपणे एवुं कही के भाई आ 1 नु तो वर्गमूळ 1 थाय आम ख्याल आवी जाय। 4 एटले वर्गमूळ में आपणे एवुं लखाय के भाई 2 नो वर्ग। अने हवे आ जे वर्गमूळ नी निशानी छे ई निशानी वगर लखवुं होय तो एवुं लखी शकाय के भाई 2 नी उपर 1/3 घात छे। केटली घात छे? 2 ना वर्ग उपर 1/3 घात छे, केम के आ रूट नी निशानी छे ई कायदेसर हुं सूचवे छे अर्धी घात सूचवे छे। केवी घात सूचवे भाई? अर्धी, एटले अर्धी ने लखो तो लखाय 1/3 अथवा तो 0.5 लखो तो पण साचुं। हवे आपणे एक नियम आमां जोवानो, घात नी घात नो गुणाकार थशे तो आनी एक घात छे पाछी एनी उपर घात, तो ई 2 घात नो गुणाकार करवो 2 × 1/3 तो आ 2 केन्सल वधे हुं तो के 2 नी उपर 1। जे कोई पण पद उपर 1 घात होय तो ई पद पोते लखो तो पण साचुं छे। तो आ 1 घात छे एटला माटे आ 2 एम ना एम आव्या, तो हवे 2 आव्या, 2 ना छेदमां काई नथी तो 1 छे। तो आ एक प्रकारनुं पी बाय क्यू स्वरूप थई गयुं अने छेदमां 0 नथी, 1 ई 0 न कहेवाय। तो आ स्वरूप थई गयुं, तो आ केवी संख्या पी बाय क्यू स्वरूप हेमां आवे भाई? तो के समयमां आवे। तो एनो अर्थ ई छो के आ संख्या केवी छे? समय। कई संख्या समय थी? तो के भाई वर्गमूळमां पूर्ण वर्ग संख्या आवी तो समय थई। तो तमने आनी पेली एवो ख्याल आवो जोईए के हवे आनी सिवायनी संख्या जो वर्गमूळमां आवे तो तमे एनुं पर्टिक्युलर वर्गमूळ निकळे नहीं। अने ई पण एक बीजी वस्तु के वर्गमूळ न निकळे अने अंदर ज्यारे आनी सिवायनी संख्या एटले के पूर्ण वर्ग सिवायनी, पूर्ण वर्ग सिवायनी संख्या ज्यारे वर्गमूळमां आवे एनुं ज्यारे तमे वर्गमूळ काढवा जशो आम न निकळे, कोई कैल्सी के कोई मीडिया अरे सॉरी कोई साधन नी मदद थी काढो, कैल्क्युलेटर नी मदद थी जुओ तो तमने आम अनंत अभिव्यक्ति मळशे अने पॉइंट पछी अनंत आंकड़ा मळशे अने आंकड़ा एवा मळशे के ई आंकड़ा कोई एक आंकड़ो के आंकड़ा नुं घटक नुं रिपीटेशन नी थातुं होय। कई रीते मळशे? सपोज के जोई तो आवी रीते मळशे के धारो के 0.1030004005 आमां तमे एवुं नक्की नी करी शको भाई आमां 10 छे तो पछी पाछा 10, 103 છે તો પાછા 103। ટૂંકમાં કહું તો કેવી અભિવ્યક્તિ મળશે? તો કે અનંત મળશે એક તો, એટલે કે અનંત સુધી જવાબ, અને અનાવૃત, અનાવૃત એટલે મેં તમને છેલ્લે સમજાવેલું કે કોઈ પણ એક અંક કે આખા ઘટકનું રિપીટેશન નહીં થાય, જો રિપીટેશન થતું હોય તો એને આપણે આવૃત કહી, પણ એવું નહીં થાય એટલે એને અનાવૃત કહેવાય। તો આપણે ટૂંકમાં સમજીએ કે પૂર્ણ વર્ગ આંકડા વર્ગમૂળમાં આવે તો એનું વર્ગમૂળ નીકળી જાય, તો આપણે એના છેદમાં કાંઈ ન હોય તો 1 લખી શકીએ, એને સમય કહી। પૂર્ણ વર્ગ સિવાયની સંખ્યા વર્ગમૂળમાં આવે તો એને આપણે શું કહેશું? અસમય। એનું રીઝન એક જ, એની અભિવ્યક્તિ અનંત અનાવૃત છે। અનંત અનાવૃત જેની અભિવ્યક્તિ હોય તો એ સંખ્યાને શું કહેવાય? અસમય સંખ્યા કહેવાય। ઓકે, હવે અહીંયા કેટલાક ઉદાહરણ લખેલા છે, એ ઉદાહરણમાં આ જ નિયમની વાત કરી આપણે લગાડીએ
તો કદાચ બધા સોલ્વ થઈ જશે. હવે જો આમાં છે બીજી એક વસ્તુ કહી કે ભાઈ એક સંખ્યા જયારે અસમય આવી જાય, એક સંખ્યા અસમય તમને કઈક ભાળી જાવ, હવે એની અંદર કઈક ઉમેરો, બરાબર નું સાંભળજો. એક સંખ્યા અસમય હોય એમાં કોઈ પણ વસ્તુ, કોઈ પણ સંખ્યા ઉમેરો, બાદ કરો, ગુણાકાર કરો કે ભાગાકાર કરો, હા એની એની સંખ્યા બાદ નહીં કરવાની, તો એ પદ ડિલીટ થઈ જાય. પણ એક અસમય સંખ્યા હોય તો એને તમે કોઈ સમય કે કોઈ પૂર્ણાંક સંખ્યામાંથી એને બાદ કરો, કોઈ પૂર્ણાંક સંખ્યા સાથે ગુણો, તો એ આખું પરિણામી પદ છે એ અસમયનું અસમય રહે. અહીંયા જુઓ આ રૂટ પાંચ, પાંચ નું વર્ગમૂળ નીકળે નહીં, તો એ બે માંથી બાદ કર્યું તો બે એક પૂર્ણાંક સંખ્યા છે, એમાંથી કઈક અસમય બાદ કરો તો પરિણામી સંખ્યા પણ શું રહે ભાઈ? અસમય. એટલે આ પહેલી સંખ્યા અસમય. આમાં જુઓ આ એક તમને કઈક સાદુરૂપ આપવાની ટ્રાય કરેલી છે, આપવું પડશે પછી જવાબ થશે. આ ત્રણ વત્તા રૂટ ત્રેવીસ કાઉન્સ પૂરું માઇનસ રૂટ ત્રેવીસ, આ કાઉન્સ લખો કે ન લખો એનો કોઈ હેતુ નથી. હા જો કાઉન્સ ની બહાર કોઈ સંખ્યા આપી હોય તો તમારે કાઉન્સ છોડતી વખતે આ સંખ્યાનો બે સાથે ગુણાકાર કરવો પડે, કઈક બહાર એકના છેદમાં આપી હોય તો એ બે ના વડે ભાંગવું પડે. તો આમાં એવું કાંઈ આપેલ નથી એટલે સીધો કાઉન્સ લખો કે ન લખો કોઈ નહીં ફેર પડે. એટલે આવું થાય ત્રણ વત્તા રૂટ ત્રેવીસ અને માઇનસ રૂટ ત્રેવીસ. તમે એમ કહો કે સાહેબ આ રૂટ ત્રેવીસ છે એનું વર્ગમૂળ ન નીકળે એટલે અસમય થઈ જાય, પણ આમાં એક મુદ્દો એ ખાસ ઇમ્પોર્ટન્ટ છે, ત્રેવીસ પ્લસ એ છે બાજુમાં માઇનસ છે, એટલે કોઈ પણ વસ્તુ સરખામાંથી સરખું બાદ કરો એટલે રદ થાય. એટલે અહીંયા વધે હું ખાલી ત્રણ, તમને આડકતરી રીતે ત્રણ આપેલા છે, ત્રણ ના છેદમાં કાંઈ ન હોય તો એક તો હોય કે નહીં, એટલા માટે આ ત્રણ ના છેદમાં એક, એટલે આ ત્રણ છે અહીંયા વધ્યા હું સરવાળે ત્રણ, ત્રણ ના છેદમાં કાંઈ નથી તો એક, તો આ પી બાય ક્યુ સ્વરૂપ, એટલે આ કેવી સંખ્યા થાય ભાઈ? સમય સંખ્યા. ખ્યાલ આવે છે? આમાં ત્રેવીસ છે આપેલા છે પણ પાછા પ્લસ સાથે એટલા બાદ કરે છે, ઓકે, એટલા માટે આજે અસમય વાળો ભાગ એ ઓલરેડી રદ થઈ જાય અને પરિણામી સંખ્યા જે વધે છે એ સમય વધે, એટલા માટે આ સંખ્યા કઈ થાય? તમારી સમય. એની પછી જો આમાં આ જે રકમ છે ને ફરી અહીંયા આપણે સાદરૂપ આપીએ, આ આ રૂટ સાત અંશમાં અને રૂટ સાત છેદમાં ઉડી જાય. હવે તમને ઘણી વાર ઉડાડવામાં ઉતાવળ થઈ જાય એવું ન બને એની કાળજી રાખવાની, ગુણાકારમાં અંશ ને છેદમાં પદ હોય એ જ ઉડે. અને વધ્યું હું તો કે બે ના ભાંગ્યા સાત, તમને દેખીતી રીતે એવું થાય કે સાહેબ તમે પેલા એવું સમજાવી દીધું વર્ગમૂળમાં પૂર્ણ વર્ગ ન હોય એટલે સીધી અસમય, પણ એક વસ્તુની કાળજી રાખવાની કે રકમ દેવા માટે એ લોકો એવું થોડુંક વાતાવરણ બનાવે કે એ વસ્તુ આખું નીકળી જતી હોય. કઈ રીતે? તો કે આ પ્લસ માઇનસમાં અંશ અને છેદની મદદથી. તો હવે એ વસ્તુ નીકળી જતી હોય તેનું એટલું સિમ્પ્લિફિકેશન થઈને અતિ સંક્ષિપ્ત રૂપ હોય ગણિતમાં એને જ આપણે માન્યતા આપતા હોય, તો આ કાયદેસર વધારાનો ભાગ હતો એ નીકળ્યો. એટલે વધ્યું હું કે ભાઈ બે ના છેદમાં સાત, તો આ એક પી બાય ક્યુ સ્વરૂપ થઈ ગયું, તો બે ના છેદમાં સાત પી બાય ક્યુ એટલે અંશ છેદ સ્વરૂપ, તો આ સંખ્યા કેવી થાય ભાઈ? સમય. ઓકે. એની પછી આમાં જો એક ભાંગ્યા રૂટ બે, આ બે નું વર્ગમૂળ ન નીકળે એને એકના એકના છેદમાં અસમય સંખ્યા, તો પરિણામી શું રહે? અસમય સંખ્યા. મેં આપણે તમને સ્ટાર્ટિંગમાં સમજાયું કે ભાઈ કોઈ અસમય બાદ કરો, કોઈના ભાંગ્યા કરો, હા એટલું ને એટલું અંશમાન છેદમાં પ્લસમાન માઇનસમાં કરો તો એ ભાગ નીકળશે, પણ એની હારે એવો હોય ભાગ કાઢવા લાયક ન હોય અને એમને લખ્યું હોય તો એ અસમયની અસમય રહે. ટુ પાય. હવે આ પ્રશ્ન છે આપણને ઘણી વાર રફાવે, પાય એટલે શું લેવું આપણને એવું થાય? પાય કાયદેસર છે ને અસમય સંખ્યા છે. પાય નો જવાબ છે ને આવો છે, કઈ ત્રણ પોઈન્ટ ચૌદ પછી ઘણા બધા આંકડા છે અનંત સુધી જાય છે, ઓકે, એટલા માટે પાય છે એ કેવી સંખ્યા? અસમય છે. એને તમે કોઈ બે આરે ગુણો તો પરિણામી સંખ્યા શું રહે? અસમય. હવે તમને ઘણી વાર એવો પ્રશ્ન થાય પાય એટલે તો બાવીસ સપ્તમાઉસ, પણ બાવીસ સપ્તમાઉસ તો આપણે દાખલો ગણવાની સરળતા માટે લેતા હોય, અને બાવીસ ભાંગ્યા સાત ઈ કેવી સંખ્યા એમ કે તો ઈ પાછી પાય નથી, ઈ પાછું એક પી બાય ક્યુ સ્વરૂપ થઈ ગયું, એટલા માટે બાવીસ ભાંગ્યા સાત કે તો ઈ મિત્રો સમય થાય. અને જો ખાલી પાય એવો ઉલ્લેખ કરશે તો પાય નું આપણે ગણિતમાં કાયદેસર આવું જ કઈક છે, ત્રણ પોઈન્ટ ચૌદ પછી અનંત સુધી અભિવ્યક્તિ જાય છે. પાઠ્યપુસ્તકમાં આનો ઉલ્લેખ છે, તમે જોઈ શકશો ઉદાહરણમાં કેમ કઈક દાખલામાં આવે છે, ઓકે, એ આપણે મળી ત્યારે જોઈશું. પણ અત્યારે એવું જોઈએ કે પાય એ અસમય સંખ્યા છે પાય ના સિમ્બોલ વાળી, અને બાવીસ ભાંગ્યા સાત એક અંશ અને છેદ વાળી સંખ્યા છે, એટલા માટે પી બાય ક્યુ સ્વરૂપ, તો બાવીસ સપ્તમાઉસ કહી તો સમય, પાય કે પાય ને કોઈ પણ એરે ગુણે અને જેમ પણ કઈ કરે ટૂંકમાં એની એરે ઉડે નહીં પાય ત્યાં સુધી પાય રે તો એ પરિણામે અસમય થશે. ઓકે. તો આ સમય અને અસમય વાળી વાત થઈ. હવે એની પછીનો મુદ્દો સાદુરૂપ આપો. હવે સાદુરૂપ આપવાના દાખલા ભણતા પહેલા થોડાક નીચે સમૂહની વાત પણ આપણે કરીએ, સુધા થોડાક સૂત્રો આપણને આવડતા હોય તો બહુ ઝડપથી તમે સોલ્વ કરી શકશો. આવું એક સૂત્ર છે એ વત્તા બી બીજા કાઉન્સમાં એ ઓછા બી, આવું એક નીચે સમ તમે ભણીને આવ્યા છો. આને આપણે શું કહીએ? તફાવતના અવયવી. શું કામ? તો કે અહીંયા પ્લસ છે અને અહીંયા માઇનસ છે, અહીંયા ફેર ખાલી નિશાની નો છે. તો આમાં શું થાય? એક એક ઘટકનો વર્ગ થઈ જાય, પહેલાનો વર્ગ માઇનસ બીજાનો વર્ગ. જયારે કાઉન્સ હોય
તો કાઉન્સમાં પહેલા બે પદ એક કાઉન્સમાં હોય એવા જ પદ બીજા કાઉન્સમાં હોય અને ખાલી ફેર નિશાનીનો હોય પ્લસ અને માઇનસનો તો એનો જવાબ શું થાય પહેલાનો વર્ગ માઇનસ બીજાનો વર્ગ વચ્ચે માઇનસની નિશાની આવશે યાદ રાખજો ઓકે પછી એક આ નિત્યસમ આમાં ઉપયોગમાં અત્યારે આવે છે અને એક બીજું નિત્યસમ આવે છે એ પ્લસ બી નો વર્ગ અહીંયા કદાચ માઇનસ હોય તો એનું પણ લખી શકાય આમાં શું થાય પહેલા પ્રથમ પદનો વર્ગ બે ગુણ્યા પહેલું ગુણ્યા બીજું પદ અને વત્તા બીજા પદનો વર્ગ આ રીતે સાદુરૂપ આપવું પડે જો અહીંયા માઇનસ હોય તો અહીંયા નિશાની માઇનસ મૂકવાની બાકી પ્લસ હોય તો પ્લસ મધ્યમ પદમાં જ ફેર પડે પહેલું અને છેલ્લું પદ મિત્રો પ્લસ રહે હું કામ કોઈ સંખ્યાનો વર્ગ કરો એ હર હંમેશ માટે પ્લસ હોય કોઈ સંખ્યાનો વર્ગ ઋણ નો હોય માઇનસ હોય તો એનો ને એનો એની સાથે ગુણાકાર આવશે એટલે માઇનસ માઇનસ પ્લસ થતું હોય હવે આ સાદુરૂપ વાળા દાખલા જોઈએ આવડી જશે તમને પહેલો દાખલો અહીંયા છે ત્રણ વત્તા રૂટ ત્રણ અને બે વત્તા રૂટ બે આ એક પ્રકારનું દ્વિપદીનો દ્વિપદી સાથે ગુણાકાર છે ઓકે તો દ્વિપદીનો દ્વિપદી સાથે ગુણાકાર અહીંયા કરીએ તો આ તગડો છે એને બે સાથે ગુણવાના છે બરાબર અને આ રૂટ ત્રણ છે એને શું કરવાનું એને પણ બે સાથે ગુણવાના છે ઓકે બીજું કાંઈ નથી હાલો ત્રણને આપણે પહેલા ગુણીએ અથવા તો પહેલા આવી રીતે લખીએ ત્રણ કાઉન્સમાં બે વત્તા રૂટ બે વત્તા બે જગ્યાએ છે એટલે પરિણામ નિશાની પ્લસ રૂટ ત્રણ પ્લસ છે એટલે રૂટ ત્રણ પ્લસ એના ગુણાકારમાં આખો કાઉન્સ બે વત્તા રૂટ બે હાલો કરો ગુણાકાર ત્રણ દુ છ થશે વત્તા અહીંયા થશે ત્રણ રૂટ બે આ રૂટ ત્રણ ને ગુણાકારમાં લ્યો પેલા આપણે રૂટ વગેરેની સંખ્યા એટલે આનો જવાબ હશે બે રૂટ ત્રણ આ રૂટ ત્રણ ગુણ્યા રૂટ બે રૂટ ત્રણ ગુણ્યા રૂટ બે આ રૂટ ત્રણ ગુણ્યા રૂટ બે એ રૂટમાં શું થઈ જાય છ થઈ જાય એટલે ત્રણ ગુણ્યા બે એટલે અહીંયા થઈ જાય છ તમને બીજી એક વાત રૂટ વિશે કહી દો આની અંદર એક આવે છે ધારો કે કોઈ રૂટ વર્ગમૂળમાં એ હોય વત્તા વર્ગમૂળમાં બી હોય તો એ તમે આવી રીતે એ વત્તા બી કરતા નહીં નહીં થાય અને બાદબાકીમાં પણ નહીં થાય તમને હું ભૂલ પડે છે એ ભૂલ રિપીટ ન થાય એટલા માટે ડાયરેક્ટ કહી દઉં છું આ સરવાળો અને બાદબાકી રૂટમાં નિયમનું પાલન નથી કરતા ખાલી ગુણાકાર કરશે ગુણાકાર અને ભાંગાકાર શક્ય છે ગુણાકાર અને ભાંગાકાર કઈ રીતે તો કે ભાઈ આ રીતે શક્ય છે કે ધારો કે અહીંયા અંશમાં રૂટ એ હોય અને છેદમાં રૂટ બી હોય તો તમે આખાને રૂટમાં એ ભાંગ્યા બી કહી શકશો અને રૂટ એ હોય ગુણ્યા રૂટ બી હોય તો તમે આખાને રૂટમાં એ ગુણ્યા બી કહી શકશો ઓકે પણ સરવાળો બાદબાકી હશે તો એને તમે આ રીતે લખી શકશો નહીં એટલી માટે કાળજી રાખજો ખાલી ગુણાકાર ભાંગાકારમાં જ રૂટ છે એ પાલન કરે એ એટલા માટે ભરે કે આ ઘાત બે ની હરખી એટલે બે ના આપી જાય અને આ બે ની એક તૃતીયાંશ એટલે માટે બે ને લાગી જાય બાકી સરવાળા બાદબાકીમાં લાગુ પડશે એની બરાબર ની કાળજી રાખજો કે આના ચેપ્ટરમાં આવે છે આમાં જ એની પછીનું બીજું દાખલો એવો ત્રણ વત્તા રૂટ ત્રણ બીજા કાઉન્સમાં ત્રણ માઇનસ રૂટ ત્રણ તો આમાં સીધા તફાવત ના આવ્યું લાગશે આ નિત્યસમ લાગશે પહેલો ઘટક ઈજ આનો પહેલો ઘટક છે જુઓ છે ત્રણ ત્રણ અને રૂટ ત્રણ ઈજ રૂટ ત્રણ ખાલી ફેર નિશાની નો પ્લસ અને માઇનસ તો આનો સીધો જવાબ પહેલા ઘટક નો વર્ગ માઇનસ બીજા ઘટક નો વર્ગ ઓકે અહીંયા ગણું છું બીજો દાખલો તો પહેલા ત્રણ નો વર્ગ માઇનસ ઓફ રૂટ ત્રણ નો વર્ગ હાલો ત્રણ નો વર્ગ એટલે શું થઈ જાય નવ રૂટ ત્રણ નો વર્ગ એટલે શું તો કે આમાં વર્ગ ને વર્ગમાં ઉડી જાય મેં વાત તમને પહેલા કરી થઈ અહીંયા થઈ જાય ત્રણ નવ માં ત્રણ થાય તો છ નો જવાબ છ આવશે ઓકે આ નિત્યસમ ખાસ તમે લખી લેજો અને પાકા કરવાનો છે ભૂલતા નહીં એની પછી ત્રીજો દાખલો આ વર્ગ વાળું નિત્યસમ છે આમાં રૂટ પાંચ વત્તા રૂટ બે નો વર્ગ કાંઈ નહીં ખૂબ હેલું છે આમાં પહેલો ઘટક એને એ કહી દો બીજાને બી પ્લસ વાળી નિશાની એપ્લાય કરો એટલે આ બહુ ઓટોમેટિક આવડે પહેલા પ્રથમ પદનો વર્ગ પ્રથમ પદ છે મિત્રો રૂટ પાંચ નો વર્ગ વત્તા બે ગુણ્યા પહેલું બીજું બે ગુણ્યા રૂટ પાંચ ગુણ્યા રૂટ બે વત્તા બીજા પદનો વર્ગ આ કાઢી નાખું છું આ તમે લખી રાખેલું છે ઓકે વિડીયો તમે સ્ટોપ કરીને આ બે નિત્યસમ ખાસ લખજો બાકીના નિત્યસમ પછી લખાવું છું આ વર્ગ ને વર્ગ નું દૂર થાય અહીંયા થઈ જાય પાંચ વત્તા બે મેં તમને કીધું આગળ સમજાયું રૂટમાં ગુણાકાર કરી નાખો એટલે પાંચ દુ અંદર થઈ જાય દસ વત્તા વર્ગ ને વર્ગ નું ઉડે બે આ પાંચ ને બે નો સરળો કરી દો તો સાત વત્તા બે રૂટ દસ લ્યો આ તમારો જો ખ્યાલ આવે છે એની પછીનું નિત્યસમ લખ્યું છે અને કાઢી નાખું છું હાલો એની પછીનો દાખલો આમાં પણ નિત્યસમ ડાયરેક્ટ છે જો એ વત્તા બી એ ઓછા બી તમારે ખાસ એ જોવાનું છે આ પહેલો ઘટક અહીંયા જે દેખાય છે એ જ અહીંયા છે જો અને આ બીજો ઘટક એ જ અહીંયા ખાલી એક ડિફરન્ટ છે નિશાનીનો ઓકે અને ગુણાકારમાં છે તો આમાં સીધું થશે ચોથો દાખલો પ્રથમ પદનો વર્ગ માઇનસ બીજા પદનો વર્ગ તો રૂટ ઓફ પાંચ નો વર્ગ માઇનસ રૂટ બે નો વર્ગ નિત્યસમમાં નિશાની માઇનસ આવશે હાલો રૂટ પાંચ એટલે વર્ગ ને વર્ગનું કેન્સલ અને એવી રીતે અહીંયા વર્ગ ને વર્ગનું કેન્સલ પાંચ માં બે જાય જવાબ શું આવે ત્રણ
આ તમારા સારા સારા સાદુરૂપના દાખલા આવા તમે બીજા ઉદાહરણમાં ગણી શકશો, બીજા રકમ લખો એ પણ ગણી શકશો. હવે ખૂબ ઇમ્પોર્ટન્ટ મુદ્દો છે એની પછીનો, છેદનું સમીકરણ કરો. હવે તમને બીજું એવું પ્રશ્ન થાય કે સાહેબ છેદનું સમીકરણ એ શું છે, ક્યાં કરવું જોઈએ, શું કામ કરવું જોઈએ, આવશે ક્યાં? તો કે ભાઈ સમીકરણ છેદનું એટલે બીજું કઈ નહીં, તો ગણિતમાં એક એવો નિયમ છે, આખરે આપણે એક નિયમની બહુ સારી રીતે સરસા કરી કે હું લખું એ ભાંગ્યા બી તો બાજુમાં લખવું પડે બી નથી ઝીરો, એવું લખવું પડે. ઓકે, એવી જ રીતે છેદમાં રૂટ વાળી સંખ્યા આવે એ ગણિત એને પાલન કરતું નથી, ગણિત એને લેતું નથી, એટલે છેદમાં રૂટ વાળી સંખ્યાને હટાવવી પડે. તો છેદમાં રૂટ વાળી સંખ્યાને હટાવવાની જે પ્રોસેસ છે આ પ્રોસેસને આપણે સમીકરણ કહેવાય. તો આ સમીકરણ કઈ રીતે કરવું? તો કે એમાં કાંઈ નથી બીજું, એ સમીકરણ કરવા માટે એક અવયવની જરૂર પડે, અને એ અવયવને કહેવાય સમયકારક અવયવ. તમારી બુકમાં એવું પણ કીધું કે નીચેની સંખ્યાનો સમયકારક અવયવ બતાવો, તો તમારે કેમ બતાવવાનું? એ બે પ્રશ્નનું સોલ્યુશન એ થઈ જાય છે. જોજો, પહેલી સંખ્યા આપેલી છે, પહેલી ગણતા પહેલા આપણે બીજી પહેલા ગણીએ. ઓકે, બીજી સંખ્યા આવી છે કે બે એકના છેદમાં રૂટ સાત માઇનસ રૂટ છ. હવે તમારે આને રૂટ છેદ માંથી કાઢવું, તો એક જ રસ્તો છે કે આ રૂટ સાત છે એની સાથે પાછું રૂટ સાત ગુણાકારમાં આવે તો એ સાત થઈ જાય, અને રૂટ છ અરે પાછું રૂટ છ આવે તો એ સાત થઈ જાય. તો આને તમારે પેલા આને અંશ અને છેદ ને કઈક વડે ગુણવું પડે ને કઈક વડે ભાંગવું પડે. જેને ગુણી છે એની જ વડે ભાંગી. અહીંયા પ્લસ હોય તો અહીંયા સોરી અહીંયા માઇનસ છે તો ખાલી પ્લસ કરી દો. અહીંયા માઇનસ છે તો આપણે શું કર્યું, પ્લસ કરીને આપણે અંશ અને છેદ બેને ગણ્યું. કાયદેસર નિયમ પ્રમાણે આ પદ ઉડી જશે, આપણે રકમમાં કોઈ ફેરફાર કર્યો નથી, પણ આવું કર્યું હું કામ? તો કે એનો ફાયદો અહીંયા થશે, અંશમાં જે છું રૂટ અંશમાં હાલે પણ છેદમાં નથી હાલતું. ઓકે, અંશમાં રૂટ અરે કોઈ લેવા દેવા નથી, પણ છેદમાં રૂટ આવે એ ગણિત એને ગણતું નથી. એની જવાબ કઈ રકમ છે એ જવાબ સુધી પગવા ખાલી આપણે રૂટને છેદમાં કાઢવાનું, એટલે આપણે દાખલો પૂરો કર્યો એવું કહેવાય. હાલો હવે જુઓ, આ એક અરે આખું ગુણાય તો એમનેમ જ રહેશે, રૂટ સાત વત્તા રૂટ છ. હવે છેદમાં શું થઈ જશે, જુઓ આખા અહીંયા પ્લસ અહીંયા માઇનસ અને અહીંયા પ્લસ, જો આ કયો ઘટક ગોઠવણ આની જેમ છું, તફાવત ના આવ્યું ગોઠવાના, એટલે આવું ગોઠવાનું એ ઓછા બી અને બીજામાં એ વત્તા બી, આનો સીધો જવાબ થાય સ્ક્વેર માઇનસ બી સ્ક્વેર. અને મિત્રો આવું ગોઠવવા માટે થઈને જ મેં અહીંયા માઇનસ હતું તો પ્લસ વડે ગણ્યું. ઓકે, આવું ગોઠવું તો જ અહીંયા એવું થાય અલગ અલગ પ્લસ માઇનસ વાળો, અને તો જ આ ઘટક તફાવતના નિત્યસમ લાગે, અને તો જ એક એક નો વર્ગ થાય, અને એક એક નો વર્ગ થાય એટલે જો રૂટ નીકળી જાય. અહીંયા થાય રૂટ સાત નો વર્ગ માઇનસ રૂટ છ નો વર્ગ, અંશમાં એમનો અંશ અરે કોઈ લેવા દેવા નથી, રૂટ સાત વત્તા રૂટ છ, છેદમાં જો વર્ગ વર્ગનું વીડ્યું, અહીં વર્ગનું વીડ્યું, તો સાત માઇનસ છ, સાતમાં લઈ જવા જાય તો એક, વધુ હું અહીંયા રૂટ સાત વત્તા રૂટ છ, છેદમાં એક લખવાની જરૂર નહીં, આ ડાયરેક્ટ તમે જવાબ તરીકે લખી શકો. ઓકે, તમને એમ થશે એમાં રૂટ તો એર્યું, પણ ક્યાં એર્યું ભાઈ? અંશમાં એર્યું, છેદમાં રૂટ વાળો ભાગ એર્યો નહીં. બસ આ છેદમાં રૂટ દૂર હટાવવાની પ્રોસેસને સમીકરણ કહેવાય, અને જે સમીકરણ કરવામાં જે આપણને ઘટક ઉપયોગી બન્યો એ ઘટકને સમયકારક અવયવ કહેવાય. તો આ દાખલાનો સમયકારક અવયવ શું થાય? તો કે રૂટ સાત વત્તા રૂટ છ. ઓકે, તો આ દાખલો પૂરો છે. એની પછી બીજો દાખલો નીચે જોઈ, આમાં હવે એની વડે આપણે ગુણશું, તમને થોડોક આઈડિયા આવ્યો હોય તો, જો અહીંયા માઇનસ હતું તો મેં પ્લસ રાખ્યું, તો અહીંયા પ્લસ છે તમારે શું રાખવું પડે? માઇનસ રાખવું પડે, તો અહીંયા રાખવું પડે રૂટ પાંચ માઇનસ રૂટ બે, અંશમાં પણ રૂટ પાંચ માઇનસ રૂટ બે. હાલો, તો આ એક અરે ગુણા છે તો એમનું એમ જ આવશે, એમાં કોઈ ફેર પડશે નહીં, રૂટ પાંચ માઇનસ રૂટ બે. પણ હવે આ જુઓ તફાવત ના આવ્યો, અહીંયા લખ્યું એ જ પ્રમાણે, પહેલા ઘટકનો વર્ગ માઇનસ બીજા ઘટકનો વર્ગ. હાલો, છેદ અંશમાં તો એમનેમ છે રૂટ પાંચ માઇનસ રૂટ બે, અહીંયા શું થઈ જાય? વર્ગ ને વર્ગનું દૂર થાય તો પાંચ માઇનસ બે, પાંચ માંથી બે જાય તો ત્રણ, અહીંયા વધ્યું રૂટ પાંચ માઇનસ બે. છેદમાં રૂટ છે કે નહીં? તો કે નથી. બસ, તો હવે આગળ કોઈ સાદરૂપ દેવાની જરૂર નહીં, દેવું હોય એટલું થાય. આ ત્રણ બે ના છેદમાં અલગ અલગ આપી શકો, રૂટ પાંચ ભાંગ્યા ત્રણ અને રૂટ બે ભાંગ્યા ત્રણ, બસ આ તમારો સીધો જવાબ થાય. આ જવાબ અને આ બે જવાબ કહી શકાય. ઓકે, એની પછી દાખલો છેલ્લો જોઈએ. હવે આમાં શું કરવાનું? આનો આ સમયકારક અવયવ કયો થશે? તો કે આનો સમયકારક અવયવ થશે, અહીંયા માઇનસ છે તો તમારે એની વડે ગુણવાનું ભાઈ, પ્લસ વડે, એની વડે પ્લસ વડે. તો અહીંયા હું લખું છું રૂટ સાત વત્તા બે, અને અંશમાં આપણે રૂટ સાત વત્તા બે, આ એક અરે ગુણાય તો એનો કોઈ ફેર નહીં પડે, એમને રહે છે. ઘણી વાર ધારો કે અહીંયા તમે કહો સાહેબ આ બધા દાખલા એક છે, બે હોય તો શું કરવાનું? તો અહીંયા આપણે બે લઈ લીધી, કડીક જુઓ તો બે લઈ લીધી, અહીંયા બે આખા કાઉન્સના ગુણાકારમાં થઈ ગયું, બરાબર. તો અહીંયા શું થાય? અહીંયા પ્રથમ પદ નો વર્ગ રૂટ સાત નો વર્ગ માઇનસ બે નો વર્ગ, આ બે અરે ગુણો તો થાય ટુ રૂટ સાત વત્તા બે દુ ચાર, અહીંયા થાય સાત વર્ગ વર્ગમૂળ કેન્સલ માઇનસ બે નો વર્ગ ચાર, હાથમાં ચાર જાય તો વધે ત્રણ, તો બે રૂટ સાત વત્તા ચાર,
છેદમાં હાથ માલી ચાર જાય તો ત્રણ. જો આ તમારો જો એક પહેલું બાકી એને જોઈ લઈ. હવે જયારે એક જ નિશે ખાલી એક જ પદ હોય, એક જ સંખ્યા હોય તો એ સંખ્યા વડે જ તમે ગુણી જો, એટલે જો આગળ ઓટોમેટિક રૂટ નીકળી જાય. આ રૂટ સાત, રૂટ સાત આખા સાત એક નો થઈ જાય તો સાત, અને અંશમાં રૂટ સાત, અંશમાં રૂટ છે એ કઈ વાંધો નહીં, છેદમાં રૂટ નીકળી જવું જોઈએ. આ રૂટ સાત ગુણ્યા રૂટ સાત તમને એમ કહો સાહેબ કઈ રીતે નીકળ્યું, તો કે આની એક તૃતીયાંશ ઘાત, આની એક તૃતીયાંશ ઘાત, આધાર સરખા હોય તો ઘાત નો સરવાળો થાય. આ સાત ની એક તૃતીયાંશ ઘાત ગુણ્યા સાત ની એક તૃતીયાંશ ઘાત, તો સાત ની એક તૃતીયાંશ વત્તા એક તૃતીયાંશ, અડધો અડધો એક પૂરો થાય. અથવા આવી રીતે બે ના છેદમાં બે, અંશમાં એક વત્તા એક, એટલે સાત બે ભાંગ્યા બે, તો સાત ની એક ઘાત એટલે સાત, ઈ સાત માં ડાયરેક્ટ એમ મીકા, અને અંશમાં તો રૂટ સાત છે. તો છેદનું સમીકરણ કરવામાં ખાસ એક ઈ માર્કિંગ કરજો કે અહીંયા જયારે કોઈ લાંબી સંખ્યા હોય બે જ પદ વાળી સંખ્યા આપશે. અને આ દાખલા વાર્ષિક પ્રથમ સંત્રાંત અને દ્વિતીય સંત્રાંત બધી પરીક્ષામાં એક દાખલો બે માર્ક્સ માં આવશે. તો અહીંયા માઇનસ હોય તો પ્લસ વડે ગુણવાનું, પ્લસ હોય તો માઇનસ વડે, એક ઘટક હોય તો એની વડે અંશને છેદમાં ગુણી દેવાનું, એકાદો અવયવ હોય તો એ આખો એક પદનો દ્વિપદી સાથે ગુણાકાર એમ કહીને પૂરું કરવાનું. ઓકે, તો હવે આ છું આપણો આખો સ્વાધ્યાય 1.5 મોટા ભાગે આવી ગયો. હવે તમારું આમાં લેસન શું તમારે કરવાનું છે? ઓકે, તો લેસન ની ખાસ યાદી કરી લઈને તમે આ વિડીયો પૂરો થાય પછી લેસન પણ સાથે શરૂ કરી દેજો. આખો 1.5 સ્વાધ્યાય ગણવાનો, પછી હવે એની આ પહેલા પાંચ દાખલા ગણો, એની જેવા તમને હું અહીંયા બીજા એક બે દાખલા આપું છું. ધારો કે આવી રીતે હોય 6√9, બીજું છે 8√3, એમાં તમારે આ પહેલા પ્રશ્ન લગતા દાખલા, એની પછી બીજો પ્રશ્ન સાદુરૂપ આપવાના દાખલા, કેટલીક રકમ લખો અહીંયા 3 − √2 નો વર્ગ, √3 + √4 નો વર્ગ, એની પછી √7 − √2 નો વર્ગ, એની પછી √3 √2, કદાચ છે કે નહીં નથી, √3 + √2. આ ચાર દાખલા એના છે. અને પછી હવે હું છેદનું સમીકરણ, તો છેદનું સમીકરણ વાળા દાખલાની રકમ અહીંયા લખું છું. √4 − √7 આ પેલો, બીજો દાખલો 2 − √3, ત્રીજો દાખલો 4 − √7 − √11. બસ આ ત્રણ દાખલા છેદનું સમીકરણ કરવાના, બાકી ત્રણેય મેં ક્રમવાઇઝ ત્રણેય પ્રશ્ન આપ્યા છે એટલે પતે, એટલે આ ગણવાનું છે. નીચે સમૂહ બે ભેણા એ પણ યાદ રાખવાનો છે, અને સમીકરણ દાખલા ગણવાના છે.